થયો છે તેમાં 19 લોકોનો ભોગ લેવાયો છે. આ મામલે વધુ વાતચીત માટે અમારા સંવાદદાતા હરમેશ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જી હરમેશ, સૌથી પહેલા તો એ જણાવો કે આજે અકસ્માત જે સર્જાયો છે, કેવી રીતે અકસ્માત સર્જાયો છે, કોની બેદરકારી દેખાઈ રહી છે? ચોક્કસથી વાત કરવામાં આવે તો ભાવનગર હાઈવે ઉપર આ અકસ્માત સર્જાયો છે. આ જે ગોઝારો અકસ્માત સર્જાયો છે તેમાં હાલ સુધીના જે અપડેટ છે તે પ્રમાણે 19 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે, જેમાંથી 12 જેટલી મહિલાઓ છે. બાકીના જે છે તે લોકો બાળકો અને પુરુષો હતા. આજે તમામ લોકો છે તે લોકો આઈસર ટ્રકમાં બેસી અને જતા હતા. ભાવનગર તરફથી તે લોકો આવી અને ધોલેરા તરફના રોડ ઉપર જે રોડ આવેલો છે તે તરફ જતા હતા. અને આ જે આઈસર ટ્રક જે આવેલી છે જે હતી તે ટ્રકમાં સિમેન્ટની બોરીઓ ભરેલી હતી. આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે સિમેન્ટની જે બોરીઓ છે આશરે 150 થી 200 જેટલી સિમેન્ટની બોરીઓ ભરેલી હતી અને આજે પરિવાર છે તે અહીંયા બેઠેલો હતો. બીજી તરફ વાત કરવામાં આવે તો આજે ટ્રક પલટી થઈ ગઈ, જેને કારણે રોડ ઉપરથી જે સાઈડમાં જે ખેતરો આવેલા છે તે ખેતરમાં જઈને પટકાઈ હતી. અને ત્યારબાદ જે ઘટના સ્થળે જ અનેક લોકોના મૃત્યુ નિપજ્યા હતા. બાકીના લોકો જે છે તે લોકોને હાલ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ તમામ જે લોકો છે તે લોકો ભાવનગર પાસેના એક ગામના રહેવાસી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. ટ્રાફિક પોલીસ પણ હાલ ઘટના સ્થળે પહોંચી છે, જેથી કરીને આ જે હાઈવે આવેલો છે તે હાઈવે ઉપર કોઈ ટ્રાફિક જામના દ્રશ્યો ન સર્જાય. બીજી તરફ વાત કરવામાં આવે તો જે પોલીસનો કાફલો છે તે કોલી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. ત્યારે વાત કરવામાં આવે તો આ જે હાઈવે છે તે હાઈવે ભાવનગરને ટચ કરે છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો ભાવનગરમાં અગાઉ પણ થોડાક દિવસો પહેલા રંગોળા ગામ નજીક જે અકસ્માત સર્જાયો હતો તેમાં અનેક જાનૈયાઓના મૃત્યુ નિપજ્યા હતા. ત્યારબાદ આ ફરી એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં અત્યારના અપડેટ પ્રમાણે 19 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. જ્યારે જે ઇજાગ્રસ્ત લોકો છે તે ઇજાગ્રસ્ત લોકોને હાલ સારવાર અર્થે ભાવનગરની જે સરટી હોસ્પિટલ છે તે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે અહીંયા જે અમદાવાદના રૂરલના જે એસપી છે રાજેન્દ્ર સહારી તેઓ પણ હાલ ઘટનાસ્થળે પહોંચી ગયા છે. આપ દ્રશ્યમાં સીધા જોઈ શકો છો કે જે રાજેન્દ્ર અસારી છે તેઓ પણ ઘટનાસ્થળે પહોંચ્યા છે અને જે પોલીસનો કાફલો છે તે પણ હાલ તપાસ કરી રહ્યો છે. પરંતુ કહી શકાય કે જે ડ્રાઈવર હતા તે ડ્રાઈવરની બેદરકારી ગણો કે તેને સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી દીધો અને તેના કારણે તેમનું મૃત્યુ જે અંદર જે ટ્રકમાં લોકો હતા તે લોકોના મૃત્યુ નિપજ્યા છે. હાલ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક પોલીસ તથા જે રૂરલ પોલીસ છે તે તમામ લોકો હાલ ઘટનાસ્થળે પહોંચી અને તપાસ કરી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ગણતરીના દિવસોમાં જ ભાવનગર હાઈવે ઉપર આ બીજો અકસ્માત સર્જાયો છે, જેમાં અનેક લોકોના મૃત્યુ નિપજ્યા છે. ખાસ કરીને આજે મૃતક જે પરિવારજનો હતા તે પરિવારજનો હાલ જે ભાવનગર પાસેના એક ગામના રહેવાસી હતા. અને આ તમામ જે લોકો છે તે લોકો ભાવનગરથી આઈસર ટ્રકમાં બેસી અને ધોલેરા તરફ જતા હતા ત્યારે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. શામળિયારી ગામ જે ગામ આવેલું છે તે ગામ પાસે જે હાઈવેનો જે રોડ ટચ થાય છે ત્યાં આગળ આ અકસ્માત સર્જાયો હતો. બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ રોડ ઉપર કોઈ ટ્રાફિક જામના દ્રશ્યો ન સર્જાય તે માટે થઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ તથા આસપાસનો પોલીસનો કાફલો અને ટ્રાફિક પોલીસ પણ હાલ ઘટનાસ્થળે આવી પહોંચી છે. અને આજે તમામ જે વાહન ચાલકો છે તે લોકોને અહીંયાથી મૂવ થવા માટેની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ત્યારે વાત કરવામાં આવે તો રાજેન્દ્ર અસારી કે જેઓ હાલ ઘટનાસ્થળે પહોંચ્યા છે અને ઘટનાનું નિરીક્ષણ કરી રહ્યા છે કે આ ઘટના કેવી રીતે બની હતી. સ્થાનિક પોલીસનો કાફલો છે તેઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે આ ઘટના કેટલા વાગે બની હતી અને કોની બેદરકારી હતી કે કયા પ્રકારે આ ઘટના બની હતી તે બાબત લઈને હાલ તપાસ ચાલી રહી છે. ત્યારે રાજેન્દ્ર અસારી છે તેમની સાથે આપણે વાત કરીશું. સર, આ અકસ્માત સર્જાયો છે, કેવી રીતે અકસ્માત સર્જાયો છે, હાલ કયા પ્રકારની કામગીરી ચાલુ છે? આપણે સ્થળ ઉપર જ હાજર છે. આપ જુઓ છો તેમ ભાવનગર તરફથી આ ટ્રક આવતી હતી અને આ કદાચ ફૂલ સ્પીડના કારણે અથવા ડ્રાઈવરને ઝોકું આવવાના કારણે અહીંયા પલટી મારી ગઈ છે. બનાવમાં ટોટલ 19 માણસોના મૃત્યુ થયા છે, એમાં એકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે અને 18ના સ્થળ ઉપર જ મૃત્યુ થયા છે. 18 પૈકી 12 મહિલા છે, 4 પુરુષ છે અને 3 બાળકો છે જે 8 થી 14 વર્ષની ઉંમરના છે. અકસ્માતમાં જોઈએ તો આ ટ્રક સિમેન્ટ ભરેલી હતી. પલટી ખાવાના કારણે જે એની ઉપર માણસો બેસે મુસાફર તરીકે બેસેલા હતા એ આની નીચે દબાઈ જવાના કારણે મૃત્યુ પામ્યા હોવાનું પ્રાથમિક અમારું અનુમાન છે. સર, એક પોલીસ અધિકારી તરીકે તમે લોકોને શું સલાહ આપવા માગશો કે આ પ્રકારે જ્યારે માલ ભરેલો હોય ટ્રકમાં ત્યારે માત્ર માલ હોવો જોઈએ, કોઈ પરિવારજનોને બેસાડવા ન જોઈએ, કયા પ્રકારની તકેદારી રાખવી જોઈએ? ચોક્કસ આપની વાત સાચી છે અને આપના માધ્યમ દ્વારા હું લોકોને એ પણ જણાવવા માગુ છું કે કોઈ પણ સમસ્યા હોય, કોઈ ઝડપી તમારે કોઈ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય
તો સસ્તી મુસાફરી કે આ પ્રકારના જે કોમર્શિયલ વાહનો જે ઓવરલોડેડ હોય છે, જેમાં માલ સામાન ભરેલો હોય છે, એનો ઉપયોગ ના કરવો જોઈએ. ઘણી વખત એની ટેકનિકલ ખામીના કારણે અથવા તો ડ્રાઈવરની પૂરી જાણકારીના નહીં કારણે પણ આવા અકસ્માતો બને છે અને મોટા પ્રમાણે જાનહાની થાય છે. તો ભવિષ્યમાં આ પ્રકારની મુસાફરીને ટાળી શકાય તો લોકોમાં થોડી જાગૃતિ આવે, સાથે સાથે પોલીસ પણ રિસ્પોન્સિબિલિટીથી આ પ્રકારની અવેરનેસ લોકોમાં લાવે એ જરૂરી છે. પ્રયત્ન પણ પોલીસ કરે છે પણ ઘણી વખત આવા પ્રકારના બનાવો બની જતા હોય. સર, આજે પરિવાર હતો તે ક્યાંથી કઈ તરફ જઈ રહ્યો હતો, ભાવનગરથી આવતો હતો કે ક્યાંથી આવી અને કયા તરફ જતો હતો અને પરિવાર મૂળ ક્યાંનો છે? ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું સરતાનપર ગામ છે અને મજૂરી અર્થે અમારી જે પ્રાથમિક જાણકારી છે એ પ્રમાણે આણંદ અથવા ખેડા જિલ્લાની અંદર મજૂરી અર્થે લોકો જઈ રહ્યા હતા. સર, અત્યારે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે કે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? આમાં મનુષ્ય વધનો જ ગુનો દાખલ કરીશું, કેમ કે બહુ મોટા પ્રકારે આપ જુઓ છો તેમ જાનહાની થઈ છે અને કાયદાની અંદર જે બી કડકમાં કડક જોગવાઈઓ છે એને અનુસંધાને ડ્રાઈવર વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. ડ્રાઈવર અત્યારે જીવે છે કે તેનું મૃત્યુ થયું છે એવી કોઈ જાણકારી છે? નહીં, જાણકારી પ્રમાણે તો આ ઘટના બની ત્યારથી ફરાર છે, હજી મળ્યો નથી. મળે પછી આખી પરિસ્થિતિનો તાગ મેળવી શકાય. તો જે રીતે અમદાવાદ રૂરલના એસપીનું કહેવું છે કે મનુષ્ય વધનો ગુનો દાખલ કરવામાં આવશે અને આ જે ડ્રાઈવર છે તે ડ્રાઈવર હાલ તેનું વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. બીજી તરફ વાત કરવામાં આવે તો 19 જેટલા લોકોને મોત આપનાર આ જે ડ્રાઈવર છે તે કોણ છે તે બાબતને લઈને પણ પોલીસ હાલ કાર્યવાહી કરી રહી છે અને હવે મનુષ્ય વધનો ગુનો નોંધાયા બાદ ડ્રાઈવર ક્યાં ભાગી ગયો છે અને ક્યાં ભાગી ગયા બાદ તે ક્યાં છે અને કેવી રીતે અકસ્માત સર્જાયો છે તમામ જે રહસ્યો છે તેની પરથી પડદો ઉચકાશે. જી બિલકુલ હરમેશ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. તો જે આ ગુજારો અકસ્માત આજે સવારે જે સર્જાયો છે હાલ તો ત્યાં કાર્યવાહી થઈ રહી છે, જે ફરાર થઈ ગયેલો ડ્રાઈવર છે તેને શોધવાની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ભાવનગરના અકસ્માતમાં મુખ્યમંત્રીએ માહિતી મંગાવી છે, મુખ્યપ્રધાને ઊંડા દુઃખની લાગણી પણ વ્યક્ત કરી છે, રાહત કમિશનરને તપાસ કરી અને મદદ કરવાના આદેશ પણ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યા છે. મૃતકોના પરિવારજનો માટે આર્થિક વળતરની જાહેરાત પણ કરવામાં આવશે. અકસ્માતમાં 6 થી વધુના મોત પર વળતરની યોજના છે. સીએમ રિલીફ ફંડમાંથી રૂપિયા 4 લાખ આપવાની જોગવાઈ કરવામાં આવશે તે પ્રકારની વાત પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાત અકસ્માતના બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જેમાં પહેલા ભાવનગર અમદાવાદ હાઈવે પર શનિવારના રોજ સર્જાયેલા અકસ્માતના દ્રશ્યો છે, જેમાં 19 લોકોના મોત નિપજ્યા છે, જ્યારે કે બીજા દ્રશ્યો જે છે તે માર્ચ મહિનામાં ભાવનગર પાસેના રંગોળા ગામ પાસે સર્જાયેલા અકસ્માતના છે, જેમાં 40 લોકોના મોત નિપજ્યા હતા. જાનૈયા ભરી અને જઈ રહેલો ટ્રક પુલ પરથી નદીના નિર્જળ પટમાં પટકાતા અકસ્માત સર્જાયો હતો. તો ભાવનગર અમદાવાદ હાઈવે નજીક બાવળિયા પાસે સિમેન્ટ ભરેલી ટ્રકે પલટી મારતા 19 લોકોના મોત થયા છે, જ્યારે કે 7 થી વધુ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ ઘટના પરથી એ સવાલ ઉભા થાય છે કે આ પ્રકારના અકસ્માતો ક્યારે અટકશે? માલ સામાનની હેરફેરને બદલે મુસાફરોનું વહન કેમ કરવામાં આવે છે? તંત્ર દ્વારા કેમ મુસાફરોનું વહન અટકાવવા પગલાં નથી લેવાતા? શા માટે નથી ચલાવવામાં આવતું રાજ્યવ્યાપી અભિયાન? અને મહત્વનો સવાલ એ પણ છે કે આ ટ્રક અકસ્માતની ઘટના માટે જવાબદાર કોણ છે?